હું સિદ્ધાર્થ એટલે કે ચૂંટણી ચમન લઈને આવ્યો છું ચૂંટણી ન્યૂઝ। તો આજે આપણે છીએ અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં અને આજની ચૂંટણી એ છે કે આમ આદમી પાર્ટીએ ચૂંટણી પ્રચાર માટે લોકોમાં મફલર અને કફ સિરપ વેચવાનું નક્કી કર્યું છે। તો ચાલો જોઈએ અમદાવાદીઓના શું રિએક્શન છે આની પર। મફલર અને કફ સિરપ ને એમને જ જરૂર છે। કોને? આમ આદમી પાર્ટીને? આમ આદમી પાર્ટીને। કેમ? કેજરીવાલ ને એને જ જરૂર છે। કેમ કે મફલર નું ને એનું વધારે યુઝ તો એ જ કરે છે। ગમે ત્યારે તમે જોયું એની પાસે ચાદક શોલ ટાઈપ હોય જ છે। અને કફ સિરપ નું તો વાત જ જાદે, એ લોકો જેટલી બી આપે ઓછી પડે એમ છે સામે વાળાને, કેમ કે બાટલીમાં જ ઉતારે છે। નહીં પણ એટલે નહીં શું નહીં એ અમારે નથી જોઈતું। તમારે નથી જોઈતું? મફલર બી નહીં, કફ સિરપ બી નહીં? કફ સિરપ બી નહીં જોઈતું। અરે યાર કામમાં શરદી થતી જ નથી અને ઠંડી બી લાગતી નથી। તો તમારે શું જોઈએ છે? એ આવશે તો ઠંડી આવી જશે। હા, તો તમારે શું જોઈએ છે? બસ અમારે તો કમળ જોઈએ। કમોડ? કમોડ? કમળ। અચ્છા, કમળ જોઈએ છે। બીજેપી જોઈએ છે। ભાઈઓ અને બહેનો, નાના માણસનો વિકાસ જોઈએ છે અમારે તો। એની જે જરૂરિયાત છે ને એ આપણે પહેલા પૂરી કરવી છે। મફલર અને એનો કફ સિરપની વસ્તુ નથી, પણ એનો વિકાસ જોઈએ। એનો નાની ગરીબ વ્યક્તિઓને એની જે મનની માંગ એ પૂરી થવી જોઈએ। મફલર ને કફ સિરપ તો હવે દિલ્હીમાં વેચ્યા, દિલ્હીમાં ઠંડી પડે, અમદાવાદમાં એટલી ઠંડી પડતી નથી। અમદાવાદમાં એટલી ઠંડી નથી એમ? પણ કફ સિરપ તો જોઈએ ને, શરદી તો થાય ને? શરદી થાય, બધા નહીં થતી ને શરદી દિલ્હીમાં જ થાય છે, દિલ્હીમાં વેચો, શરદી દિલ્હીમાં જ થાય છે, દિલ્હીમાં વેચો, શરદી દિલ્હીમાં જ થાય છે, દિલ્હીમાં વેચો, અહીંયાની વેચવાની જરૂર નથી। બધું દિલ્હીમાં જ થાય છે? દિલ્હીમાં। અચ્છા, તમારું શું કેવું છે? નો ચોર છે સાહેબ, બધા ચોર? એ ભાજપ હોય કે અંગ્રેજ હોય કે આમ આદમી પોતપોતાનો જ વિચાર કરે છે બધા। જુઓ, 5 વર્ષે એક ચૂરણ આપે વન ટાઈમ, પછી 5 વર્ષ સુધી એ ચૂરણ એ લોકો આપણને હજમ કરાવડાવે। આપણે કોઈ કપ કે મફલર જોઈતા નથી। તો શું જોઈએ તમારે? કશું જોઈતું નથી આ લોકોનું। કોઈ ઇન્ટરેસ્ટ જ નથી પોલિટિક્સમાં? મને ટિકિટ આપો, બોલો શેની ટિકિટ? આમ આદમી પાર્ટીની। મેં કીધું યાર પિક્ચર ની માંગશો, સીધી આમ આદમી પાર્ટીની ટિકિટ? પાર્ટીની જોઈએ ને। આમ આદમી પાર્ટીની ટિકિટ પછી લડશો તો તમે લોકોને શું આપશો? હે? તમે લોકોને શું આપશો? જેમ આ લોકો મફલર સિરપ આપી રહ્યા છે? એમ આમ આદમી પાર્ટી વાળા મને હાલશે, હું લોકોને હાલીશ। એવું છે તમારા હિસાબથી? બીજું કઈ નહીં? બસ બીજું કશું નહીં। અને આમ આદમી પાર્ટી વાળા સપોઝ તમને ટિકિટ આપી દે તો તમે જીતશો? લોકો વોટ આપશે? એ આમ આદમી પાર્ટી કેવી ચાલે છે અમદાવાદમાં એની પર નિર્ભર કરે છે। ટિકિટ બી આમ આદમી પાર્ટી આપે, જીતાડે બી આમ આદમી પાર્ટી, બધું એ લોકો કરે। ખાલી મોરો વાહ વાહ વાહ, ઉચ્ચ વિચાર, થેન્ક યુ। તો આજે આપણે લોકોને સવાલ પૂછ્યા કે આ વખતે શિયાળામાં ચૂંટણી પ્રચાર માટે આમ આદમી પાર્ટી લોકોમાં મફલર અને કફ સિરપ વેચવાની છે। તમે પણ આ વાતને સાચી માનીને ક્યાંક મફલર અને કફ સિરપ લેવા ના જતા રહેતા? અરે આ તો અમારા મનગઢંત સમાચાર હતા, ચૂંટણી હતી યાર। આવી જ બીજી ચૂંટણીઓ માટે જોતા રહો ચૂંટણી ચમન, મારી એટલે કે સિદ્ધાર્થની સાથે।